બ્રેક બાદ હવે આગળ વાત કરીએ તો ગુજરાતની જીવાદોરી સમાન નબદા ડેમ 64 વર્ષનો થયો. એક જમાનામાં ગુજરાતમાં દુષ્કાળના ડાકલા વાગતા હતા ત્યારે ગુજરાતને નંદનવન સમૂહ બનાવવા 64 વર્ષ પહેલા નર્મદા નદી પર ડેમ બનાવવાનો વિચાર જન્મ્યો અને ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમનું ખાતમુહૂર્ત 5 એપ્રિલ 1960ના રોજ ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત નહેરુએ ખાતમુહૂર્ત કર્યું. આજે નર્મદા ડેમ 64 વર્ષનો થઈ ગયો છે. 5 એપ્રિલ 1960ના દિવસે ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુએ ડેમના પાયાનું ખાતમુહૂર્ત કર્યું હતું અને છેલ્લા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડેમનું લોકાર્પણ કરી રાષ્ટ્રની સૌથી મોટી બહુહેતુક યોજના સમર્પિત કરી હતી. આવો આપણે નર્મદા ડેમના 64 વર્ષની વણથંભી સફર પર એક નજર કરીએ. 5 એપ્રિલ 1960ના રોજ ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુએ કેવડિયા કોલોની ખાતે આવી નર્મદા યોજનાનું ખાતમુહૂર્ત કર્યું હતું અને તેમના દ્વારા 1961માં દેશની સૌથી મોટું બહુહેતુક યોજનાનો પાયો નાખ્યો હતો. 1947માં આઝાદી દેશ આઝાદ થયો ત્યારે તે વખતે નર્મદા યોજનાની મોજણી સંશોધનનું કાર્યનો આરંભ થયો હતો. 1960માં ભારત સરકાર પ્રતિનિધિ નવાગામ ખાતે બંધ સ્થળની મુલાકાત લીધી હતી. ત્યારથી બંધની પૂર્ણ સપાટી 320 ફૂટની ભલામણ થઈ હતી. 5 એપ્રિલે ગુજરાતના તત્કાલીન આ સરકાર દ્વારા વહીવટી મંજૂરી મળી અને 162 ફૂટની જળ સપાટી નર્મદા યોજના રહે તેવો પાયો નંખાયો હતો. 1965માં ઓરિસ્સાના રાજ્યપાલે બંધ સ્થળની મુલાકાત લીધી હતી. મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર વચ્ચે જળ સંબંધી કરાર સપ્ટેમ્બરમાં વિકાસ સમિત બંધની પૂર્ણ સપાટી 500 ફૂટ રાખવાનો અહેવાલ રજૂ કરાયો. 1969માં વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુ લાભ દ્વારા પાણી મતભેદ ટ્રિબ્યુનલની રચના કરાઈ. 1978માં નર્મદા પાણી મતભેદ ટ્રિબ્યુનલની અને સરદાર સરોવરની પૂર્ણ સપાટી 460 કરવાનો ચુકાદો આપ્યો. 1987માં પર્યાવરણ દલિત મંજૂરી મળી. 1999માં સુપ્રીમ કોર્ટે વચગાળાની હુકમ કરી 80.3 મિનિટથી વધારીને 85 મીટર સુધી લઈ જવાની મંજૂરી મળી. નર્મદા કંટ્રોલ ઓથોરિટી દ્વારા 5-5 મીટર ઊંચાઈ વધારવાની મંજૂરી 90-95 મંજૂરી મળી. 2003માં 100 મીટરે પહોંચી. 2006માં 110.64 મીટર અને છેલ્લે 121.92 મીટરે પહોંચી સુધીની મંજૂરી મળી. આમ 31 ડિસેમ્બર 2006 સુધીની ડેમની ઊંચાઈ 121.92 મીટરે પહોંચી. તે વખતે તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પેકેટ નાખીને કામોનો શુભારંભ કરાવ્યો હતો પણ પછી કામ અટક્યું હતું. પરંતુ 2014માં વડાપ્રધાન મોદીને કેન્દ્ર સરકાર બાંધતા મોદીએ મંજૂરી આપતા પુનઃનિર્માણ કરવાનું શરૂ થયું હતું. ત્યારથી નિર્વિઘ્ને નર્મદા ડેમનું કામ ખૂબ જ ઝડપથી આગળ વધ્યું હતું. ત્યાર પછી ગુજરાતની ભાજપ સરકાર નર્મદા ડેમના 30 દરવાજા લગાડવાની કામગીરી પણ પૂર્ણ કરી. આજે અનેક ચઢાવ ઉતાર પછી નર્મદા ડેમમાં ગુજરાતની ધારાને પકડવા નંદનવન સમી બનાવવા તૈયાર છે. ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા યોજના 64 વર્ષમાં ગુજરાતના 17 જેટલા મુખ્યમંત્રીઓના કાર્યકાળમાંથી પસાર થયેલી, જેમાં જીવરાજ મહેતાથી માંડીને સ્વર્ગીય બળવંતરાય મહેતા, સ્વર્ગીય હિતેન્દ્ર દેસાઈ, સ્વર્ગીય ઘનશ્યામ ઓઝા, સ્વર્ગીય માધવસિંહ સોલંકી, સ્વર્ગીય અમરસિંહ ચૌધરી, સબીરદાસ મહેતા, કેશુભાઈ પટેલ, સુરેશભાઈ મહેતા, શંકરસિંહ વાઘેલા, દિલીપ પરીખ, નરેન્દ્ર મોદી, આનંદીબેન પટેલ અને વિજય રૂપાણી અને ભૂપેન્દ્ર પટેલ સહિત 17 મુખ્યમંત્રીઓના આ ડેમના નિર્માણમાં ફાળો રહ્યો છે. 17 મુખ્યમંત્રીના તાજનો સાક્ષી બનેલો નર્મદા ડેમ આજે ગુજરાતની સાચા અર્થમાં જીવાદોરી બની ચૂક્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની કેન્દ્ર સરકારે ડેમની ઊંચાઈ 121.92 મીટરની વધારવાની પરવાનગી આપી હતી. આજે ડેમના 30 ગેટ લાગી ગયા છે. 121.92 મીટર સુધીની ઊંચાઈએ ગેટ મુકાયા છે, જેમાં
60-60ના 7 અને 60-65ના 23 ગેટ મળે કુલ 23 ગેટ લાગી ગયા છે. હવે આ દરવાજા ખોલવામાં આવે તો તેમાંથી 1,00,000 ક્યુસેક પાણી બહાર કાઢી શકાશે. અત્યાર સુધી ડેમનું પણ વેડફાઈ જતું હતું, પરંતુ હવે 30 ગેટ લાગ્યા પછી ડેમનું પાણી સિંચાઈ તેમજ વીજ ઉત્પાદનમાં વપરાઈ રહ્યું છે. આ ઉપરાંત નર્મદા ડેમ સ્થળે 200 મેગાવોટના 6 યુનિટ દ્વારા 1,250 મેગાવોટ અને 50 મેગાવોટને 5 યુનિટના 250 મેગાવોટ મળી કુલ 1,450 મેગાવોટ વીજ ઉત્પાદન થઈ રહ્યું છે, જેનો દ્વારા ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશને અનુક્રમે 16%, 27% અને 57% વીજળી મળી રહી છે, જે કરોડોનું વીજ ઉત્પાદન નર્મદા ડેમનું સૌથી મોટું સાહસ અને નજરાણું ગણાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે વિશ્વની સૌથી લાંબી 458 કિલોમીટરની કેનાલ પણ નર્મદા ડેમની જ છે, જેના દ્વારા ગુજરાતના 4,000 ગામડાઓને સિંચાઈનો લાભ મળી રહ્યો છે અને 10,000 ગામડાઓને પીવાના પાણીનો લાભ મળે છે. રાજ્યના 33 જિલ્લાઓમાં 19,00,000 હેક્ટરમાં સિંચાઈ માટે નર્મદાના નીર પહોંચી રહ્યા છે, જેના કારણે ગુજરાત અને દેશના કૃષિ ઉત્પાદનમાં વધારો થઈ રહ્યો છે. નર્મદા બંધની વિશિષ્ટતા એ છે કે બંધ વિશ્વનો બીજા નંબરનો કોન્ક્રીટ ગ્રેવિટ ડેમ છે તથા 30 દરવાજા સાથે 30,00,000 ક્યુસેક સ્પીલવે ડિસ્ચાર્જ ક્ષમતા ધરાવતી નર્મદા યોજના વિશ્વની 3જા ક્રમાંકની યોજના છે, જેમાં 40,000 ક્યુસેક વહન ક્ષમતા ધરાવતી સૌથી લાંબી અને મોટી પાકી મેઇન કેનાલ છે. નર્મદા બંધ વિશ્વનો બીજા નંબરનો કોન્ક્રીટ ગ્રેવિટી ડેમ છે, જ્યારે પ્રથમ ક્રમે અમેરિકાનો ગ્રાન્ડ કોલી બંધ છે, 80,00,000 ઘન મીટર છે, જ્યારે નર્મદા બંધનો કોન્ક્રીટ જથ્થો 68.2 લાખ ઘન મીટર છે. બંધની લંબાઈ 1,210 મીટર છે. ઊંચાઈની દ્રષ્ટિએ ભારતમાં 3જા ક્રમનો ડેમ છે, જ્યારે પ્રથમ ક્રમનો હિમાચલ પ્રદેશનો ભાખરા નાગલ યોજના 226 મીટર અને બીજા ક્રમે ઉત્તર પ્રદેશની લાખવર બંધ 19 મીટરનો છે, જ્યારે 3જા ક્રમે નર્મદા બંધ. સાઇડના ઊંડા પાયાની ઊંચાઈ 183 મીટર 533 ફૂટ છે. 30 દરવાજા સાથે 30,00,000 ક્યુસેક સ્પીલ વી ડિસ્ચાર્જ ક્ષમતા ધરાવતી નર્મદા યોજના વિશ્વમાં 3જા ક્રમાંકની યોજના છે. 40,000 ક્યુસેક વહન ક્ષમતા ધરાવતી વિશ્વની સૌથી મોટી પાકી નહેર છે. ડેમના સ્થળની ઉપરવાસમાં નદીનો સ્ત્રોત વિસ્તાર 8,800 ચોરસ કિલોમીટર, જળાશયની પહોળાઈ 16.1 કિલોમીટર, ડેમની ઊંચાઈ 121.92 મીટર કામ પૂર્ણ થયેલ છે. ચોમાસામાં ડેમ ઓવરફ્લોનો અદ્ભુત નજારો લાખો પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. સાચા અર્થમાં નર્મદા ડેમ ગુજરાતની જીવાદોરી બની ગઈ છે. ગુજરાત માટે કંઈ ઓછા આનંદની વાત નથી. દીપક જગતાપ, ZS TV, રાજપીપરા. હા, અહીંયા આવીને અમને ખબર પડ્યા છે આનો જન્મદિવસ. અમને બહુ ગમ્યું. જોયા છે નાના નાના ડેમ, પણ આટલો વિશાળ, આટલા મોટા પાયે પહેલો ડેમ જોયો છે. જોઈને બહુ આનંદની અનુભૂતિ થઈ. આપણે ભાગ્યશાળી છીએ કે એવા રાષ્ટ્રમાં રહ્યા છે કે આટલી સરસ સરસ નિર્માણ થઈ રહ્યા છે અને આપણને આ બધાનો લાભ મળી રહ્યો છે. મારું નામ રેખાબેન છે, હું વાપીથી આવી છું. નર્મદા ડેમ આજે 64 વર્ષ પૂરા થયા, પાછળ વર્ષ ચાલુ છે. એના ડેમ જોઈને ઘણો આનંદ થયો મને. અને જે સમય પર જે ડેમનું 25% કામ ચાલ્યું હતું તે સમય પર મેં જેપીની અંદર મેકેનિક તરીકે ફરજ બજાવતો હતો અને આજે મેં ડેમ જોયો અને ઘણો આનંદ થયો છે. અને એ જોઈને મને ઘણો આનંદ થયો. મારું નામ દિનેશભાઈ ભીખાભાઈ તડવી. આજ રોજ અમે અહીંયા સરદાર સરોવર ડેમના દર્શન કરવા આવેલા હતા ત્યારે અમને આજે જાણ થઈ કે આજે એમનો 65મો જન્મદિવસ છે. અમને ખૂબ આનંદ થયો. આ એક વિશ્વની અજાયબી છે. આટલું મોટું સ્ટ્રક્ચર અને આટલો મોટો ડેમ બનાવીને આપણે બહુ મોટું કામ કર્યું છે. આનું પાણી કેટ કચ્છ સુધી જઈ શકે છે. હું કચ્છનો છું, પાણીનું મહત્ત્વ શું હોય એનો મને ખ્યાલ છે. અને આ ડેમથી આખા ગુજરાતને અને આખા મહારાષ્ટ્રને, એમપીને, રાજસ્થાનને બધાને જ ફાયદો થયો છે. આ માટે આ વિકાસની યોજનાઓ આવી કરીને દેશ સમૃદ્ધ કરવાનું મોટું કામ આ દેશમાં થયું છે. એના નામ મારું નામ રવિન્દ્ર કાંતિ મિયાત્રા છે.
હું વાપી રહું છું હાલે. અમે સપરિવાર રીતે પાલનપુર બનાસકાંઠાથી આવીએ છીએ અને ખરેખર આ નર્મદા ડેમનો આજ હેપી બર્થડે છે. એટલે 64 વર્ષ પૂરા થઈ ગયા છે અને હવે 65 વર્ષ ચાલુ થશે. અને ખરેખર આટલો મજબૂત ડેમ બાંધેલો છે એક આપણે ભારત દેશનું ગૌરવ અને આખી દુનિયાના અંદર એમ કે બીજા નંબરનો આ ડેમ કહેવાય છે. એટલે ખરેખર અને ખેડૂતોના માટે તો એક આ એક આપણે દેશને સ્વર્ગ બનાવશે એટલું આ આપણે નર્મદા ડેમને મોટા ફાયદા છે. કચ્છ સૌરાષ્ટ્ર અને બનાસકાંઠામાં પણ પાણી હવે પાઇપ ધારા આવી ગઈ છે અને ખરેખર એક આપણે નર્મદા ડેમથી તો ખરેખર ઘણી પબ્લિકનો મોટો ફાયદો છે અને અનાજ માટે પણ ખેડૂતોનો તો મોટા મોટો ફાયદો છે. તમારું નામ? હું પાલનપુરથી બનાસકાંઠા કરશનભાઈ લક્ષ્મણભાઈ પટેલ મારું નામ છે.